અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં પતંગની ખરીદી માટે લોકોની આખરી રાતે ઉમટી ભીડ, ઘણી જગ્યાએ સામાજિક અંતરના ઉડ્યા ધજાગરા, સરકારની ગાઈડલાઇનના ઉડ્યા ધજાગરા, પોલીસે દુકાનો બંધ કરાવવાની ફરજ પડી. ઉત્તરાયણ પર્વની પૂર્વ આગલી રાત્રે અમદાવાદ શહેરમાં પતંગ દોરી લેવા માટે લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી. જાણે કે કોવિડ-19 હોય જ ના તે પ્રમાણે આ ભીડ જોવા મળી હતી. શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રે ભીડ પતંગ દોરી લેવા માટે પડાપડી કરતા નજરે જોવા મળી હતી. નરોડા, દિલ્હી દરવાજા, ખાડિયા અને અન્ય જગ્યાએ લોકો પતંગ દોરીની ખરીદી કરવા ઉમટી પડ્યા હતા. ભીડ એકઠીના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિવિધ વિસ્તારની પોલીસ પણ એક્શનમાં આવી ગઈ હતી. એક્શન મોડમાં દુકાનો બંધ કરાવવાનો વારો આવ્યો હતો. અન્ય વિસ્તાર જેવા કે વસ્ત્રાલ, રામોલમાં પણ પોલીસ દ્વારા કોવિડ-19ની ગાઈડલાઇનનું પાલન ન થતા ખાસ પાલન કરવા માટે જાણકારી આપવામાં આવી હતી અને દુકાનદારોને લોકોને આ અંગેની જાણકારી આપવામાં આવી હતી. તેનો ભંગ ન કરવા માટે ખાસ સૂચનાઓ પણ આપવામાં. ઉત્તરાયણના તહેવાર નિમિત્તે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ રહીશોને જાણ કરવામાં આવે છે કે આવતીકાલે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ કોઈ પણ રહીશે પોતાના ધાબા ઉપર લાઉડ સ્પીકર વગાડવું નહીં. જો વગાડતા માલુમ પડશે તો જાહેરનામા ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઉત્તરાયણના તહેવાર દરમિયાન એક સોસાયટીના માણસોએ બીજી સોસાયટીના માણસો કે પોતાના સગા સંબંધીઓને પોતાના ધાબે બોલાવવા નહીં. આ બાબતે સોસાયટીના ચેરમેન સેક્રેટરીએ ખાસ ધ્યાન રાખવું. સોસાયટીમાં લાઉડ સ્પીકર કે બીજે કોઈએ વગાડવું નહીં. જો વગાડ